નમસ્કાર મિત્રો, આ છે સોલાન્સ કંપનીનું બેટરી. જો કે મિની ટ્રેક્ટર અથવા તો જેટલા પણ ફોર વ્હીલ આવે છે, મિની ટ્રેક્ટર અને ફોર વ્હીલ, તેમાં ચાલવાની બેટરી છે. એટલે કે મોટા ટ્રેક્ટર કરતાં નાની બેટરી આવે છે અને તે બેટરી આપણે ઓપન કરીશું અને ત્યારબાદ મિની ટ્રેક્ટર, જો કે આ મિની ટ્રેક્ટર મિત્સુબિશી FourX4 છે, તેમાં આપણે ઉપયોગ કરવાનો છે. મિની ટ્રેક્ટર છે મિત્સુબિશી FourX4, જો કે ઘણા સમયથી બંધ હાલતમાં, એટલે કે બેટરી ખરાબ હતી એટલા માટે બંધ હાલતમાં પડ્યું હતું અને એના માટે આપણે ખાસ સોલાન્સ કંપનીનું બેટરી ખરીદી લીધું છે અને તેને આપણે ઇન્સ્ટોલ કરવાના છીએ. તો બેટરી વિશે હું થોડીક તમને જાણકારી આપી દઉં. જો કે મિની ટ્રેક્ટર અથવા તો ફોર વ્હીલ જે ટાઈપના વાહન હોય છે તેમાં આ બેટરીનો ઉપયોગ થાય છે. જે કે આમાં 36 મંથની વોરંટી આપે છે કંપની, અને આ બધું ગાઈડલાઈન થોડીક છે. તો આ સાઈડ છે ને થોડીક વોરંટી વિશે માહિતી અને સેફટી માટેની ઇક્વિપમેન્ટનો ઉપયોગ કરવો, જેવી કે આંખોને ઢાંકી રાખવી અને આના જે લિક્વિડ હોય છે તેનો તમારા હાથ વિશે સ્પર્શ ન થાય અને બાળકોથી દૂર રાખવી, એવી વગેરે વગેરે થોડીક માહિતી આપી છે, જે તમારે ખાસ નોંધ લેવી જોઈએ.